Hello friends, in today's lecture we will discuss about air conditioning system. First of all, we will discuss about introduction. What is air conditioning? So, air conditioning is the process of alternating the properties of air, primarily temperature and humidity, to more favorable condition. એર કન્ડિશનિંગ જે છે એ શું છે તો એક પ્રકારે એક પ્રોસેસ છે જેના દ્વારા આપણે હ્યુમિડિટી અને ટેમ્પરેચર જે છે એ હ્યુમન બોડીને અનુકૂળ જે કન્ડિશન છે એ પ્રમાણે આપણે રાખી શકીએ છીએ. ઓકે, ધ કંટ્રોલ ઓફ ધીસ કન્ડિશન મે બી ડિઝાયરેબલ ટુ મેન્ટેન ધ હેલ્થ એન્ડ કમ્ફર્ટ ઓફ ધ ઓક્યુપન્ટ્સ ઓર ટુ મીટ ધ રિક્વાયરમેન્ટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ પ્રોસેસ ઇરિસ્પેક્ટિવ ઓફ ધ એક્સટર્નલ ક્લાઇમેટ કન્ડિશન. મીન્સ કે ક્લાઇમેટ કન્ડિશનને ઓપોઝ થઈને આપણે હ્યુમનની જે હેલ્થ છે અને એની જે કમ્ફર્ટ કન્ડિશન છે એ પ્રમાણે હ્યુમિડિટી અને ટેમ્પરેચર બંને આપણે કંટ્રોલ કરી શકશું એર કન્ડિશનિંગની અંદર. હવે આ જે છે એ વર્કિંગ પ્રિન્સિપલ છે એર કન્ડિશનિંગનો. આપણે શું કરવાનું છે, અહીંયા આપણો મેઇન જે ગોલ છે એ શું છે, તો ધ ગોલ ઇઝ ટુ કેપ મોર કમ્ફર્ટેબલ ઇનસાઇડ ધ હાઉસ દેન ઇટ્સ આઉટસાઇડ. ઓકે, આઉટસાઇડ જે છે એના કરતાં ઇનસાઇડ આપણે વધારે કમ્ફર્ટેબલ કન્ડિશન જે છે એ લાવવાની છે. એના માટે આપણે શું કર્યું છે, તો અહીંયા આગળ બે કોઇલ તમને જોઈ શકો છો કે એક ઇન્ડોર કોઇલ છે અને એક આઉટડોર કોઇલ છે. મીન્સ કે આ બંને જે છે વન ટાઈપ ઓફ શું છે, હીટ એક્સચેન્જર છે. હવે રૂમની અંદરની જે અહીંયા વોર્મ એર તમે જોઈ શકો છો એ વોર્મ એર જે છે એ ઇન્ડોર સર્કિટમાંથી પાસ થશે. મીન્સ કે અહીંયા આપણે જે હીટ એક્સચેન્જર છે એની અંદરથી પાસ થશે, બરોબર છે, એની અંદરથી પાસ થશે. એટલે અહીંયા હીટ એક્સચેન્જરની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા શું થાય છે, રેફ્રિજરન્ટ જે છે એ આ કોઇલની અંદર સર્ક્યુલેટ થતો હશે અને કોઇલની અંદર રેફ્રિજરન્ટ જે છે એ સર્ક્યુલેટ થવાને કારણે અહીંયા શું થશે, આ જે કોઇલ છે એના દ્વારા આ જે એર છે, બરોબર છે, એ એર કોઇલના કોન્ટેક્ટમાં આવશે અને એ જે એર છે એ શું થશે, ઠંડી થશે, બરોબર છે. હવે આ ઇન્ડોર કોઇલમાંથી જે રેફ્રિજરન્ટે જે હીટ એબ્સોર્બ કરી છે એ ક્યાં જશે, તો એ અહીંયાથી બહાર જશે, બરોબર છે. બહાર ગયા પછી રેફ્રિજરન્ટ ગ્રેબ હીટ ફ્રોમ ઇનસાઇડ ધ હાઉસ એન્ડ મૂવ ઇટ આઉટવર્ડ વેર ઇટ ઇઝ ડમ્પ્ડ ઇનટુ ધ એર. મીન્સ કે અહીંયાથી જે રેફ્રિજરન્ટ જે કોઇલમાંથી પાસ થયો હતો અને એને જે હીટ એબ્સોર્બ કરી હતી એ હીટ એ શું કરશે, તો એ રેફ્રિજરન્ટ જે છે એ આઉટસાઇડ કોઇલ જે છે એના દ્વારા બહારની જે એર છે એની અંદર શું કરશે, ડિલિવર કરશે. ઓકે, તો અહીંયા આપણું મેઇન પર્પઝ એસીનું જે છે એ જ છે, બરોબર, કે હીટને શું કરવી, એક્સચેન્જ કરવી. ઓકે, હવે આ કોઇલની અંદરથી રેફ્રિજરન્ટને આપણે સર્ક્યુલેટ કરવા માટે શાનો યુઝ કરીએ છીએ, તો આપણે યુઝ કરીએ છીએ કોમ્પ્રેસરનો. ઓકે, તો કોમ્પ્રેસર દ્વારા આપણે આ જે ઇન્ડોર કોઇલ છે, બરોબર છે, એની અંદર રેફ્રિજરન્ટ જે છે, રેફ્રિજરન્ટને મેઇન સર્ક્યુલેટ કરવાનું કામ કોણ કરે છે, કોમ્પ્રેસર કરે છે. ઓકે, તો એના દ્વારા ઇન્ડોર જે કોઇલ છે એમાંથી ઇન્ડોર કોઇલ ઉપર જે રૂમની એર છે એ પાસ થશે. ઓકે, હવે જો આની અંદર જે એર છે, રૂમની જે એર છે એની અંદર મોઇશ્ચર પણ હશે અને બીજું શું હશે, ગેસ હશે, મીન્સ કે ડ્રાય એર હશે. તો અહીંયા જે આ ગેસ છે એનું ટેમ્પરેચર જે છે તો ડાઉન થશે, પણ જે મોઇશ્ચર હશે, હવે આ મોઇશ્ચર જે છે એ અહીંયા આ જે કોઇલમાંથી રેફ્રિજરન્ટ પાસ થાય છે એ રેફ્રિજરન્ટનું ટેમ્પરેચર એ આ વોટરનું આપણું જે ડ્યુ પોઈન્ટ ટેમ્પરેચર છે એના કરતાં પણ ડાઉન હશે, એના કરતાં પણ કેવું હશે, ડાઉન હશે. એટલે અહીંયા જે મોઇશ્ચર જે છે એ જ્યારે કોઇલ ઉપરથી પાસ થાય છે, જ્યારે કોઇલની ઉપરથી પાસ થાય છે ત્યારે એ કોઇલની ઉપરની જે સરફેસ છે એની ઉપર સ્ટીક થઈ જશે. ઓકે, અને એ પછી શું થશે, જમા થઈને અહીંયા નીચે ટ્રે હશે તો એ ટ્રેની અંદર વોટરના ડ્રોપલેટના ફોર્મમાં આવશે. તો તમે એસીની બહાર જે પાણી જોઈ શકો છો એ આ વોટરના ડ્રોપલેટ છે જે વાતાવરણની અંદર જે મોઇશ્ચર રહેલો છે એ કન્ડેન્સ થઈને જમા થાય છે, એ આવે છે, બરોબર છે. તો આ જે છે એ એસીનો વર્કિંગ પ્રિન્સિપલ છે. હવે આપણે ટાઈપ્સ ઓફ એર કન્ડિશનિંગ જોઈએ તો આપણે મેઇનલી આપણે બે જે આ જે છે વિન્ડો એર કન્ડિશનિંગ અને સ્પ્લિટ એર કન્ડિશનિંગ એની આપણે આમાં અભ્યાસ કરવાનો છે. સેન્ટ્રલાઇઝ એર કન્ડિશનિંગ અને પેકેજ એર કન્ડિશનિંગ છે એ ઇન્ડસ્ટ્રીમાં વ્યાપક પ્રમાણે યુઝ થાય છે. તો ફર્સ્ટ વન આપણે જોઈએ વિન્ડો એર કન્ડિશનિંગ. તો વિન્ડો એર કન્ડિશનિંગ આર મોસ્ટ કોમનલી યુઝ એન્ડ ચીપેસ્ટ ટાઈપ ઓફ એર કન્ડિશનર, બરોબર છે. કોમનલી યુઝ અને ચીપેસ્ટ ટાઈપનો એક એર કન્ડિશનર છે. ટુ ઇન્સ્ટોલ વન ઓફ ધીસ યુનિટ યુ નીડ ટુ ધ સ્પેસ ટુ મેક અ સ્લોટ ઇન અ વોલ. હવે તમારે વિન્ડો એસી ફિટ કરવું હોય
તો એના માટે તમારે વોલની અંદર સ્લોટ રાખવો પડશે, બરોબર છે. મીન્સ કે તમે વિન્ડોની અંદર વિન્ડો એસી કેમ કહીએ છીએ આપણે, એને વિન્ડોમાં ફિટ કરીએ છીએ એટલે, બરોબર. અથવા તો કોઈ તમારે વોલ ઉપર ફિટ કરો તો એના માટે સ્પેશિયલી સ્લોટ રાખવો પડશે, અને એ પ્રમાણે રાખવો પડશે કે જેથી એસીનો જે બહારનો પોર્શન છે એ એટમોસ્ફિયરમાં રહે. મીન્સ કે જે તમારું જે કન્ડેન્સરનો જે પોર્શન છે એ એટમોસ્ફિયરમાં રહે, અને ઇવોપરેટરનો જે પોર્શન છે એ રૂમની અંદર રહે, બરોબર છે. ધીસ શુડ બી ઓલ્સો સમ ઓપન સ્પેસ બિહાઇન્ડ ધ વોલ. વોલની પાછળ ઓપન સ્પેસ પણ હોવી જોઈએ, ઓકે. વિન્ડો એર કન્ડિશનિંગ યુનિટ આર રિલેબલ એન્ડ સિમ્પલ ટુ ઇન્સ્ટોલ સોલ્યુશન ટુ કીપ અ રૂમ કુલ વાઇલ અવોઇડિંગ ધ કોસ્ટલી કન્સ્ટ્રક્શન ઓફ સેન્ટ્રલ એસી, બરોબર છે. આ સસ્તું છે, બરોબર છે. બેટર એટ વેન ધ સમર હીટ ડાય ડાઉન ધીસ યુનિટ કેન બી ઇઝીલી રિમૂવ ફોર સ્ટોરેજ એન્ડ યુ કેન યુઝ ધ વિન્ડો સ્ટીલ ફોર અધર પર્પઝ. તમે અધર પર્પઝ માટે પણ જે છે એ આપણે યુઝ કરી શકીએ છીએ સમર પતે એના પછી. તો આ જે છે તમે વિન્ડો એસીનું કન્સ્ટ્રક્શન તમે અહીંયા જોઈ શકો છો, બરોબર છે. આ જે છે વિન્ડો એસી વિન્ડોમાં ઇન્સ્ટોલ કરેલું છે, ઓકે. અહીંયા એના કંટ્રોલર છે, ઓકે. અહીંયા આ શું છે, બ્લોઅર છે, ઓકે. અને આ જે છે કન્ડેન્સિંગ ફેન છે, ઓકે. કોમ્પ્રેસર છે. કોમ્પ્રેસર જે છે એ આ બ્લોઅરનું મેઇન ફંક્શન શું છે, તો એર જે છે એક્સટર્નલ જે એર છે, રૂમની જે એર છે, વોર્મ એર, બરોબર છે, એને અહીંયાથી આ જે છે એની અંદર ખેંચવાનું કામ કોણ કરે છે, બ્લોઅર કરે છે. કોમ્પ્રેસરનું કામ શું છે, તો કોમ્પ્રેસર આ રેફ્રિજરન્ટને સર્ક્યુલેટ કરવાનું કામ કરે છે, બરોબર છે. અને આ જે એર અંદર પહોંચી ગઈ છે એને કન્ડેન્સિંગ ફેન દ્વારા આ કોઇલ જે છે એની ઉપર નાખવામાં આવે છે, એટલે કન્ડેન્સ થયેલી જે એર છે એ ફરીથી પાછી રૂમની અંદર પાછી આવશે, બરોબર છે. હવે બહારનો જે આ પોર્શન તમે જોઈ શકો છો એ શું છે, તો એ ઇવોપરેટરનો પોર્શન છે, બરોબર છે. જે હીટ તમારે બહાર ફેંકવાની છે, બરોબર છે, એના માટે એ બહારના પોર્શન દ્વારા હીટ જે છે એ બહાર ફેંકાશે, બરોબર છે. બ્લોઅર દ્વારા સક થશે. કન્ડેન્સર ફેન જે છે એના ઉપર આ હીટ એક્સચેન્જર છે, બરોબર છે. કન્ડેન્સર ફેન દ્વારા અહીંયા હીટ જે છે એ બહાર ફેંકાશે, બરોબર છે. તો આ જે છે અહીંયા ઇવોપરેટરની કોઇલ હશે, બરોબર છે. જે એર અહીંયાથી આવે છે એ ઇવોપરેટરની કોઇલમાંથી પાસ થઈને ફરીથી પાછી રૂમની અંદર એન્ટર થશે, બરોબર છે. આ એર ઇનલેટની ગ્રીલ છે, એર ઇનલેટ અહીંથી થશે, અને એર જે છે એ આઉટલેટ અહીંથી થશે, ઓકે. અને જે એર કન્ડેન્સર ફેન જે છે એની ઉપરથી એર પાસ હશે, એટલે અહીંયા જે આ બાજુમાંથી જે એર આવે છે બહાર આવે છે એ કેવી હશે, વોર્મ હશે, બરોબર છે. અને આ જે છે એર આઉટલેટ ગ્રીલ, એમાંથી જે એર આવે છે એ કેવી હશે, એકદમ કોલ્ડ કન્ડિશનમાં હશે. તો આ પ્રમાણે એર વિન્ડો એસી છે એ વર્ક કરે છે. આ જે હાફ પોર્શન તમે જોઈ શકો છો કન્ડેન્સિંગ કોઇલનો એ અહીંયા બહાર ઇન્સ્ટોલ કરેલો હશે, અને આ જે પોર્શન તમે આગળનો જોઈ શકો છો એ અંદર ઇન્સ્ટોલ કરેલો હશે. મીન્સ કે આ ઇવોપરેટરની કોઇલ છે એ અંદર હશે, જ્યારે કન્ડેન્સરનો જે પોર્શન છે કે જ્યાંથી હીટ રિજેક્ટ થાય છે, બરોબર છે, હીટ રિજેક્ટ થાય છે એ પોર્શન ક્યાં હશે, બહાર હશે, ઓકે. તો આ પ્રમાણે હવે આપણે આની અંદર જો આની અંદર ઘણા બધા પ્રોબ્લેમ છે. કયા કયા પ્રોબ્લેમ છે, તો એક તો કોમ્પ્રેસર જે છે એ અવાજ કરશે, બરોબર છે, એટલે એ તમને પ્રોબ્લેમ ક્રિએટ કરશે, બરોબર છે. એટલે આપણે એનો પ્રોબ્લેમનું સોલ્યુશન કરવા માટે પછી આપણે વિન્ડો જે છે એને સ્પ્લિટ વિન્ડોની અંદર તમારે આને ગોઠવવી પડે. આ પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવા માટે આપણે શું કર્યું, તો એસીને બે ભાગમાં સ્પ્લિટ કરી દીધી, બરોબર છે. અહીંયા સ્પ્લિટ એર કન્ડિશનિંગ કોમ્પ્રોમાઇઝ ટુ પાર્ટ, આઉટડોર યુનિટ અને ઇન્ડોર યુનિટ. આઉટડોર યુનિટ જે છે એ આઉટસાઇડ ધ રૂમ ફિટ કરેલો હશે, બરોબર છે. લાઇક કોમ્પ્રેસર, કન્ડેન્સર અને એક્સપાન્શન વાલ્વ. મીન્સ કે જે અવાજ કરતા કમ્પોનન્ટ હતા, કોમ્પ્રેસર, બરોબર છે, કન્ડેન્સર, જેના દ્વારા હીટ જે છે રિજેક્ટ કરવાની છે બહાર ફિટ કરેલું હશે. જ્યારે ઇવોપરેટરની કોઇલ જે છે અને કુલિંગ ફેન જે છે એ જ ખાલી આપણે અંદર રૂમની અંદર ફિટ કરેલું હશે, ઓકે. ફોર ધીસ યુનિટ યુ ડોન્ટ હેવ ટુ મેક એની સ્લોટ ઇન ધ વોલ ઓફ ધ રૂમ. મેઇન તમારો બેનિફિટ શું છે, તમારે વોલની અંદર કોઈ પણ પ્રકારનો સ્લોટ જે છે એ પાડવાનો છે નહીં. ફર્ધર ધ પ્રેઝન્ટ ડે સ્પ્લિટ યુનિટ હેવ અ એથેન્ટિક લુક એન્ડ એડ ટુ ધ બ્યુટી ઓફ ધ રૂમ. હવે આપણે મોસ્ટલી તમે જોઈ શકો છો કે કોઈ બી જગ્યાએ વિન્ડો એસી કરતાં સ્પ્લિટ એસી હશે તો એનો લુક કેવો હશે, બહુ સારો હશે, ઓકે. અને જે આપણે વોલ જે છે એને સ્લોટ કરવો પડતો તો એ પણ નહીં કરવો પડે, તો એ બેનિફિટ છે સ્પ્લિટ એસીના, બરોબર છે. ધ સ્પ્લિટ એર કન્ડિશનિંગ કેન બી યુઝ ટુ કુલ વન ઓર મોર રૂમ. એક કરતાં વધારે આપણે બે રૂમ, એક અથવા તો બે રૂમને બી તમારે કુલ કરવા હોય તો સ્પ્લિટ એર કન્ડિશનિંગની મદદથી આપણે કરી શકશું, બરોબર છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ એક યુનિટ જે છે ઇવોપરેટરનો જે યુનિટ છે એ ક્યાં લગાવેલો છે, તો તમે અહીંયા દિવાલ ઉપર લગાવી શકશો. અને અહીંયા આ પાઇપ દ્વારા, બરોબર છે, રેફ્રિજરન્ટ જે છે એ ક્યાં આવશે, કન્ડેન્સરની આવશે. તો કન્ડેન્સરની અંદર જે છે એ કન્ડેન્સર દ્વારા હીટ જે છે એ બહાર ફેંકાશે. કોમ્પ્રેસર પણ અહીંયા હશે, એટલે અવાજનો એવો પ્રોબ્લેમ રહેશે નહીં, બરોબર છે. અને આને તમે જે પેરામીટર છે, ટેમ્પરેચર જે છે અને હ્યુમિડિટી, આ બંને તમે આ રિમોટ દ્વારા આપણે આને કંટ્રોલ કરી શકીએ છીએ, ઓકે. તો આ તમારે વિન્ડો અને સ્પ્લિટ એસીનું જે વર્કિંગ છે એ અહીંયા પૂરું થાય છે. વધુ હવે આપણે
નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું. થેન્ક યુ ફ્રેન્ડ્સ.